नमस्कार विद्यार्थी मित्रों, तमी जोई रहा छो ब्राइट एजुकेशन नी यूट्यूब चैनल जेनु नाम छे गांधीनगर ट्यूशन। मित्रों घणा समय थी वीडियो मुकवाना चालू कर्या छे। अत्यारे हाल लेटेस्ट में जे सरकारी परीक्षाओं चाले छे तेमा छे टेट नी परीक्षा, टेट वन टू नी परीक्षा, एना वीडियो अमे रेग्युलर मुकवाना शुरू कर दीधा छे। जो आपना तरफ थी कोई टॉपिक उपर प्रेफरन्स आपवानो होय तो कॉमेंट में जरूर थी जणावजो के कयो वीडियो अमे पहला बनावीए। अमे बधा ज टॉपिकना वीडियो बनावीशुं, पण पहेलो प्रेफरन्स कोने आपवो ते तमे अमने जणावजो। तो मित्रों चेनल साथे जोड़ायेला रहो। जो तमे आ चेनल पर पहली बार आव्या हो तो चेनल ने सब्सक्राइब करजो, वीडियो ने लाइक करजो और मित्रों साथे शेर अचूकथी करजो। ओके मित्रों, तो हवे आपणो आजनो गणितनो लेक्चर शुरू करवा जई रह्या छे। श्री भरतभाई के जे अमारी संस्थामां वर्षोथी गणित भणावे छे ते आजे एकचल सुरेक समीकरण पार्ट टू आपने शीखवाड़शे। आभार। नमस्कार मित्रों, ब्राइट एज्युकेशन लईने आवी रह्यो छे टेट टू भाग बे एकचल सुरेक समीकरण। जे गांधीनगर ट्यूशन क्लासीस चैनल से यूट्यूबनी अंदर ए चेनल तमे सब्सक्राइब करो, शेर करो, जेथी टेटनी अंदर टेटनी तैयारी कर विद्यार्थियों ने एमने फ्री वीडियो मळता रहे। बराबर, आपणे दरेक पार्ट पार्ट वन पार्ट टू एम करी अने आपणे चेप्टर पूरू करीशुं। चेप्टर पूरू कर्या पछी दरेक चेप्टरना आपणे 20 MCQ ने आपणे जे तमारे परीक्षा लक्षी होय एने आपणे सोल्यूशन करावीशुं। हवे आपणे जोईए भाग बे एक चल सुरेख समीकरण। बे संख्याओनो गुणोत्तर, बे संख्याओनो गुणोत्तर 2:3 छे। आ बे संख्याओनो तफावत 10 होय तो ते बे संख्या शोधो। फरीथी आपणे जोईए बे संख्याओनो तफावत, बे संख्याओनो गुणोत्तर 2:3 छे। आ बे संख्याओनो तफावत 10 होय तो बे संख्याओ शोधो। अहींया आपणे परीक्षा लक्षी कई रीतना करीशुं तो परीक्षा लक्षी नी अंदर गुणोत्तर केटलो छे 2:3 छे। केटलो छे 2:3? जो 2:3 तो अहीं आपणे 2:3 आ बे संख्याओनो तफावत कयो छे एटले आपणने खबर छे कि अज्ञात संख्या जे आपणे जाणता नथी तो 2x अने शुं करीशुं आपणे 3x आ बन्नेनो आपणे तफावत लईशुं। तफावत आपणे लईए 3x - 2x बराबर, तफावत केटलो छे अहीं 10 आपेलो छे तो x बराबर केटला थाय 10। एक्स बराबर केटला थाय, प्रथम संख्या कई छे तो 2, तो प्रथम संख्या 2x बराबर एटले के 2 ने x ની જગ્યાએ આપણે કેટલા મૂકીશું 10, તો 2 દાન કેટલે થશે આપણે તો તે 2 સંખ્યા એટલે પ્રથમ સંખ્યા કેટલી થઈ 20 થઈ। બીજી સંખ્યા જો આપણે 3x તો x ની જગ્યાએ આપણે કેટલા મૂકીશું 10 મૂકીશું તો 3 ની દાન કેટલા થશે આપણે 30 થશે। ખ્યાલ આવી ગયો? અહીંયા પણ તમને તરત જવાબ મળી જશે। જો તફાવત કેટલો થયો આપણે બંને વચ્ચે 1, તો x ની જગ્યાએ આપણે શું મૂકીશું 10 एक्स बराबर 10 थयो तफावत। आपणे तफावतनी अंदर 10 2 20 अने 10 3 30 एटले आपणने संख्याओ मळी गई 20 અને 30 અને આ બંનેનો તફાવત કેટલો થાય છે તો 10। તો આવ્યો આપણે તાળો મેળવવો પડે કે બંનેનો તફાવત 10 થવો જોઈએ। નેક્સ્ટ જોઈએ આપણે। વારંવાર પરીક્ષામાં પૂછાય છે 3 ક્રમિક પૂર્ણાંકોનો સરવાળો 63 છે તો આ ક્રમિક સંખ્યાઓ શોધો। વારંવાર આપણને આ દાખલો પૂછાય છે, આની અગાઉની ટેટની જે પરીક્ષા લેવાય એની અંદર પણ આ ક્વેશ્ચન પૂછાયો હતો તો આનો આપણે ઓપ્શન ઉપરથી પણ સરળતાથી આપણે કરી શકીએ છીએ। પણ પદ્ધતિસર જોઈએ આપણે 3 ક્રમિક સંખ્યા, પ્રથમ ક્રમિક સંખ્યા એક્સ છે, પ્રથમ ક્રમિક સંખ્યા એક્સ છે, બીજી ક્રમિક સંખ્યા x+1 છે, બીજી ક્રમિક સંખ્યા x+1 છે। આગળ લખવાનું છે આપણે, જ્યારે ધોરણ 8ના બાળકો ને પદ્ધતિની જરૂર હોય છે તેમને લખવાનું છે પ્રથમ ક્રમિક સંખ્યા બરાબર x, બીજી ક્રમિક સંખ્યા બરાબર x+1, ત્રીજી ક્રમિક સંખ્યા x+2। પણ જ્યારે આપણે ટેટની પરીક્ષા આપતા હોઈએ છીએ ત્યારે ત્યારે ફક્ત આપણે ઓછા સમયની અંદર આપણે જવાબ કેવી રીતના લાવવાનો તો પ્રથમ ક્રમિક સંખ્યા x, બીજી ક્રમિક સંખ્યા x+1 અને ત્રીજી ક્રમિક સંખ્યા અહીંયા આવશે આપણે x+2। બરોબર, શું કહ્યું છે? આ 3 ક્રમિક પૂર્ણાંકોનો આપણે સરવાળો કરવાનો છે તો x+1 પહેલી ક્રમિક સંખ્યા, બીજી અને આ બાજુ આવશે આપણે ત્રીજી ક્રમિક સંખ્યા અને આમનો સરવાળો કેટલો થાય છે તો 63 થાય છે, 63। હવે જો આપણે શું કરવાનું છે, એક્સનો સરવાળો કરવાનો છે અને અચળ પદનો સરવાળો કરવાનો છે। તો જો એક્સનો સરવાળો આપણે અહીંયા 1x, બીજા x અને ત્રીજા x કેટલા થશે 3x,
કેટલા થાય? અમુક વિદ્યાર્થીઓ શું કરતા હોય છે, એક્સ ની ત્રણ ઘાત કરતા હોય છે, પણ એક્સ ની ત્રણ ઘાત ક્યારે આવશે કે એક્સ ગુણ્યા એક્સ ગુણ્યા એક્સ, જ્યારે ગુણાકારનો સંબંધ આપેલો હોય ત્યારે આપણે શું કરવાનું, આધાર ઉપર ઘાતાંકોનો સરવાળો. પણ અહીંયા શું આવશે, સરવાળો છે, તો એક એક્સ, બે એક્સ અને ત્રણ એક્સ વત્તા બે અને એક કેટલા થાય, ત્રણ, બરાબર 63, એટલે કે 63. હવે જો આપણે આની અગાઉ શીખ્યા હતા આપણે કે ત્રણ છે બરાબરની પેલી બાજુ જાય તો શું થશે, તો ત્રણ બરાબરની આ બાજુ આવે તો 63માંથી ત્રણ જાય તો ત્રણ એક્સ બરાબર કેટલા આવશે, 60 આવ્યા. ત્રણ એક્સ બરાબર 60, તો હવે આ બંને વચ્ચે ગુણાકારનો સંબંધ છે, બરાબરની પેલી બાજુ જશે તો એક્સ બરાબર 60/3, એટલે એક્સ બરાબર આપણને કિંમત આવી 20. હજુ આપણને જવાબ મળ્યો નથી. હવે દરેક જગ્યાએ આપણે કિંમત મૂકી દો. પહેલી સંખ્યા કઈ હતી આપણે, એક્સ, તો એક્સ બરાબર શું આવ્યું, 30. હવે આપણે એક્સની જગ્યાએ આપણે શું મૂકીશું, 20. પરિણામ મળે તો એક્સની જગ્યાએ આપણે 20 મૂકીશું. એક્સની જગ્યાએ 20 મૂક્યા પછી આની અંદર આપણે પ્લસ 1 એડ કરીશું, કેટલા આવ્યા, 21 આવે છે. પછી આની અંદર આપણે 2 એડ કરીશું, કેટલા આવશે, 22 આવશે. ખ્યાલ આવી ગયો, એક્સ એક્સની જગ્યાએ 20, એક્સની જગ્યાએ 20 વત્તા 1 એટલે 21 આવ્યા, 20 વત્તા 2 એટલે કેટલા આવ્યા, 22. જો ક્રમિક સંખ્યા થાય છે કે હા, સરવાળો કરી જુઓ આપણે, 2 અને 1 કેટલા થાય આપણે, 3 થાય, 2 ને 2 4 ને 2 6. ખ્યાલ આવી ગયો, પ્રથમ ક્રમિક સંખ્યા એક્સ, બીજી ક્રમિક સંખ્યા એક્સ વત્તા 1, ત્રીજી ક્રમિક સંખ્યા એક્સ વત્તા 2 બરાબર 63, એક્સ, બીજા એક્સ અને ત્રીજા એક્સ એટલે કેટલા થયા, 3 એક્સ થયા, 2 અને 1 કેટલા થયા, 3 બરાબર 63. 3 આ બાજુ જાય તો માઇનસ થઈ જાય, 63માંથી 3 જાય તો કેટલા વચ્ચે આપણે, 60, તો એક્સ બરાબર 60/3 એટલે એક્સ બરાબર 20 આવ્યા. 20 આવ્યા પછી આપણે પહેલી સંખ્યા કઈ હતી, એક્સ, તો એક્સની જગ્યાએ આપણે 20 મૂકો. બીજી સંખ્યા કઈ હતી, એક્સ વત્તા 1 એટલે કે 20 વત્તા 1 બરાબર 21, અને ત્રીજી ક્રમિક સંખ્યા એક્સ વત્તા 2 એટલે 20 વત્તા 2 એટલે કેટલા થયા, 22. આમ ત્રણેય ક્રમિક સંખ્યાઓ 20, 21 અને 22 આ આપણો જવાબ છે. નેક્સ્ટ જો આની અગાઉની ટેટની એક્ઝામમાં આ પણ દાખલો આપણે પૂછાઈ ગયો છે કે એક સમય સંખ્યાના અંશ કરતાં છેદ વધારે છે. પદ્ધતિસર ગણવું હોય તો આપણે આ રીતના ગણીએ છીએ કે ધારો કે એ સંખ્યા એક્સ છે, પણ સ્પર્ધાત્મક પરીક્ષામાં આપણે સમયનું વધારે મહત્ત્વ હોય, બને ત્યાં સુધી ઓપ્શનમાંથી જવાબ મળતો હોય તો પદ્ધતિ કોઈ જરૂર નથી. એટલે આપણે જોઈએ, પહેલાં તો છેદ અને અંશ જ્યારે પણ આવે ત્યારે આ રીતના કરવાનું, છેદ અને અંશ. તો આ શું કહેવાય, આપણે છેદ કહેવાય છે, આને કહેવાય અંશ. ખ્યાલ આવી ગયો. હવે જો એક સમય સંખ્યાના અંશ કરતાં છેદ 4 વધારે છે, અંશ કરતાં છેદ 4 વધારે છે. આટલા પોઈન્ટમાં અહીં સમજો ખાસ, અંશ કરતાં છેદ 4 વધારે છે, અંશ કરતાં છેદ 4 વધારે છે. જો આ સમય સંખ્યાના અંશમાં 1 ઉમેરીએ, શેમાં, કે અંશમાં 1 ઉમેરીએ અને છેદમાં 3 ઉમેરીએ. ખ્યાલ આવી ગયો. ફરીથી જુઓ, એક સમય સંખ્યાના અંશ કરતાં છેદ 4 વધારે છે. જો આ સમય સંખ્યાના અંશમાં 1 ઉમેરીએ અને છેદમાં 3 ઉમેરીએ તો આ સમય સંખ્યા 1/3 બની જાય છે. શું બની જાય છે, આ સમય સંખ્યા 1/3 બની જાય છે. આ આપણું થયું સમીકરણ, આ આપણું થયું. અને મૂળ સમય સંખ્યા ક્યાં આવશે, આપણે આટલા સુધી જુઓ, જ્યારે છેલ્લું પરિણામ જ્યારે આપણે મેળવવાનું હશે ત્યારે આપણે આવશે, પહેલાં શું ધાર્યું હતું, ક્યાં આગળ આપણે, જો એક સમય સંખ્યાના અંશ કરતાં, કોના કરતાં, અંશ, એટલે અંશ કરતાં છેદ 4 વધારે છે, એટલે અંશની અંદર એક્સ આવશે અને છેદની અંદર એક્સ વત્તા 4 આવશે. છેલ્લું જ્યારે એક્સની કિંમત આવે એ આપણે આ મૂળ સમય સંખ્યાની અંદર મૂકવા પડશે. તો સમજીએ આપણે, તો એક્સ વત્તા 1, એક્સ વત્તા 1 બરાબર, નીચે આપણે જો એક્સ વત્તા 4 વત્તા 3 તો શું થશે, આપણે એક્સ વત્તા 7 બરાબર 1/3. પાર્ટ 1ની અંદર આપણે જ્યારે આવા સમીકરણ આવતા હતા એટલે આપણે શું કરતા હતા, ચોકડી ગુણાકાર કરતા હતા. તો આની અંદર પણ આપણે જોઈ લઈએ, ચોકડી ગુણાકાર કરીશું, બેને આપણે અંશમાં કોઈ ફેરફાર કરવાનો નથી, મૂકી દીધા, અંશ એની એ જ જગ્યાએ રહેશે. પણ છેદ જુઓ, બે આપણે ભાગાકારમાં છે, આ બાજુ આવશે તો ગુણાકારમાં એક્સ વત્તા 7, આમાંથી આપણને એક્સની કિંમત મળશે. તો 2x
वत्ता बे बराबर एक्स वत्ता सात। ख्याल आ गयो, बे एक्स वत्ता बे बराबर एक्स वत्ता सात, तो एक्स ने अपने आ बाजू लाईशू, बे एक्स माइनस एक्स सात माइनस बे, तो एक्स बराबर एक्स की किंमत कितनी आवी आपने अहीं पांच मळे छे। मैं तमने अगाउ पण कीधुं आ आपणो जवाब नथी, जे आपणे मूळ समीकरण आटला सुधी जे बनाव्युं तो ए मूकी दो। चलो, एक समय संख्याना अंश करता छेद चार वधारे छे, अंश करता छेद चार वधारे छे, एक्स की जगह आपणे केटला मूकीशू, पांच मूकीशू, अहीं आपणे पांच वत्ता चार मूकीशू एटले आपणो जवाब मळशे पांच भाग्या नौ। तो ते समय संख्या कई हशे, तो ते समय संख्या हशे पांच भाग्या नौ। जय हिंद मित्रों।